નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. CNBC બજારના દીપોત્સવ દિવાળીથી દિવાળી સુધીમાં પણ આપનું સ્વાગત છે. અને આજે દિવાળી છે. હેપી દિવાળી અમારા બધા જ દર્શકોને. અને આપણી સાથે આજે જોડાયા છે ASK હેજ સોલ્યુશન્સના વૈભવ સંઘવી અને એસ લેન્ડ ઝોન ઇન્વેસ્ટમેન્ટ સર્વિસીસ LLPના વિક્રમ કોટક. આપ બંનેનું ઘણું સ્વાગત છે આજે. અને વૈભવભાઈ, તમારી સાથે શરૂઆત કરીએ. અત્યારના જે આપણે માર્કેટનો મૂડ જોઈ રહ્યા છે અને ઘણા વખતથી આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ, કરેક્શન ફેઝ જોઈ રહ્યા છે જે લોંગ અવેટેડ હતું. શું લાગે છે તમને, આ જે કરેક્શન છે એ ઇઝ હિયર ટુ સ્ટે, કે એક ટેમ્પરરી આપણે પીરિયડ જોઈ રહ્યા છે, કે કઈ રીતનો ટ્રેન્ડ તમને આગળ દેખાઈ રહ્યો છે? સૌથી પહેલાં પ્રીતિ, આઈ થિંક બધા જ શ્રોતાઓને, નિવેશકોને હાર્દિક શુભેચ્છાઓ દિવાળીના નિમિત્તે. અને એવી પ્રેયર્સ કરું છું કે આવતું વર્ષ ઘણું સારું જાય બધાના માટે, ઓલ હેલ્થ, વેલ્થ એન્ડ પ્રોસ્પેરિટીના એંગલથી. ના પ્રીતિ, તમારું આ ક્વેશ્ચન અગર આપણે આન્સર કરીએ ફ્રોમ અ માર્કેટ કરેક્શન બેઝિસ, રાઈટ? આપણે ઘણા વખતથી લાસ્ટ ટાઈમ વાત કરી રહ્યા હતા કે ધ વેલ્યુએશન્સ તમે ઓન એન ઓવરઓલ બેઝિસ બ્રોડ પર્સપેક્ટિવ પર જોશો તો આઈ થિંક થોડાક એક્સપેન્સિવ લાગી રહ્યા હતા. નાઉ વાઇલ એક્સપેન્સિવ હતા અને ઘણા વખતથી એક્સપેન્સિવ હતા, તો વોટ હેઝ ચેન્જ, કે કેટલિસ્ટ શું થયું છે જેથી માર્કેટનું ડાઉનફોલ ચાલુ થયું છે? નાઉ ઇફ યુ સે કે સપ્ટેમ્બર એન્ડમાં જ્યારે આપણે ઓક્ટોબર મહિનામાં આવ્યા ત્યારે એક ચીજ હતી, જ્યારે વેલ્યુએશન્સ તો હતું જ, બટ બીજું કે જ્યારે તમારા બધા ક્વાર્ટરલી પ્રિવ્યૂઝ અગર જોતા હતા આપણે, ત્યારે ક્વાર્ટરલી પ્રિવ્યૂઝમાં દેખાતું હતું ક્લિયરલી કે જે ક્વાર્ટરલી રિઝલ્ટ્સ આવવાની અપેક્ષા છે એમાં થોડીક વીકનેસ દેખાઈ રહી હતી. સેકન્ડલી, વાઇલ દેટ વોઝ વન ઓફ ધોઝ રીઝન્સ, બીજું એક ઇમ્પોર્ટન્ટ અને મહત્ત્વનું રીઝન એ પણ હતું કે જે હિસાબથી ચાઇનામાં સ્ટિમ્યુલસ થયું છે અને એ સ્ટિમ્યુલસના કારણે તમે જોયું કે જે બધા ઇમર્જિંગ માર્કેટ્સ ઓન એન ઓવરઓલ બેઝિસમાંથી બધા જ કન્ટ્રીમાંથી ફ્લો ટુવર્ડ્સ ચાઇના ડિરેક્ટ થયા છે. એવું શું કામ થયું છે? કારણ કે આપણે ઘણા વખતે જોયું છે કે ચાઇનીઝ માર્કેટ ઘણા વખતથી અંડર પરફોર્મ કરી રહ્યું છે. તો એક ધારણા હતી કે ગ્લોબલ ઇન્વેસ્ટર્સમાં કે ચાઇના કન્ટિન્યુડ કરશે એના અંડર પરફોર્મન્સથી, એટલે લેટ અસ બી અંડર વેટ ધેર અને બાકીના ઇમર્જિંગ માર્કેટ ઇકોનોમીઝમાં આપણે પૈસા નાખીશું. અને એના લીધે they not only had to come back to the equal weight, but જે હિસાબથી માર્કેટ રેલી થયું છે ત્યાંથી એ લોકોને કેચઅપ કરવું બહુ ડિફિકલ્ટ પડી રહ્યું હતું. સો આપણે એના લીધે અહીંયા ઘણા આઉટફ્લો જોયા. અગર તમે જોશો આ મહિનામાં તો ખાસો એવો FPI નેગેટિવ નંબર એબ્સોલ્યુટલી જોયું છે. તો એ વન મેઇન રીઝન છે એનું. નાઉ હેવિંગ સેડ દેટ, આપણે આગળ જઈને શું જોઈ શકીએ? માય સેન્સ ઇઝ બેઝિકલી કે નેક્સ્ટ અઠવાડિયામાં પાછું ચાઇનીઝ ઇકોનોમીમાં એક મોટી ઇમ્પોર્ટન્ટ મીટિંગ છે. ના એનાથી શું બહાર આવે છે, અને US ઇલેક્શન્સ પણ તમે આગળ એનું આઉટકમ પણ આવશે. ઓફકોર્સ આ બી અનસર્ટન્ટી છે, બટ માય સેન્સ ઇઝ કે આફ્ટર 9% 8-9% કરેક્શન થયા પછી અને બ્રોડર માર્કેટ વધારે થયા પછી માય સેન્સ ઇઝ કે અહીંયા થોડુંક સ્ટેબિલિટી આવી જોઈએ ફ્રોમ અ વેલ્યુએશન્સ પર્સપેક્ટિવ. લાસ્ટલી, જે હિસાબથી અગર એક્વિટી એઝ એન એસેટ ક્લાસનું હું ઘણા વખતથી કહી રહ્યો છું કે એઝ એન એસેટ ક્લાસ જે આપણે રિટર્ન્સ લાસ્ટ 3 વર્ષમાં જોયા છે, માય સેન્સ ઇઝ કે અહીંયા થોડુંક એક્સપેક્ટેડ રેટ ઓફ રિટર્નમાં મોડરેશન લાવવાની બહુ જરૂરત છે. સો દેટ ઇઝ સમથિંગ વન હેઝ ટુ લુક ફોરવર્ડ ટુ. એ આઈ થિંક બધા જ એક્સપર્ટ્સ વોર્ન કરી રહ્યા છે, તૈયાર કરી રહ્યા છે કે બહુ તમારે એક્સપેક્ટેશન રાખવા નથી, કારણ કે જે 2080ના સંવતમાં આપણે જે રિટર્ન્સ જોયા છે, મે બી એ થોડા આપણે ટોન ડાઉન કરવા પડશે 2081ના નવા સંવત માટે. પણ વિક્રમભાઈ, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ જો એક ઇકોનોમી પર સે આપણે જો વાતચીત કરીએ તો એક થોડું સ્લોડાઉન તમને લાગે છે કે દેખાઈ રહ્યું છે? કારણ કે આપણે જે GSTના જે નંબર્સ આવ્યા છે એમાં એક થોડુંક આપણે ફોલ જોયો છે, ઓલ તો વધારો થયો છે, પણ જે આપણે એવરી મંથ જોતા હતા એમાં નથી જોયું.
સાથે ઓફકોર્સ ઇન્ફ્લેશનનું એક ટાર્ગેટ તો આપણે ચિંતા તો છે જ. જે રીતના આ વખતના કોર્પોરેટ્સના નંબર્સ આવી રહ્યા છે ત્યાં પણ આપણે એક થોડા મિક્સ બેગ્સ ઓફ રિઝલ્ટ્સ નંબર્સ જોઈ રહ્યા છે. કઈ રીતના તમે જોશો અને એ કઈ રીતના માર્કેટ પર રિફ્લેક્ટ થઈ રહ્યું છે, અને આગળ જતાં જો તમને લાગે છે કે એક સ્લોડાઉન છે તો દેટ ઓલ્સો ઇઝ યર ટુ સ્ટે, કે એક ટેમ્પરરી આપણે ફેસ જોઈ શકીએ છીએ? હેપી દિવાળી ટુ એવરીવન, ઓલ યોર પ્રેક્ષકગણ અને તમારી ટીમને, અને તમે આવી રીતે જ મહેનત કરતા રહો, ફાઇનાન્શિયલ લિટરસી વધારતા રહો દેશ માટે, એની શુભેચ્છાઓ. જેવી રીતે આઈ થિંક વૈભવે કરેક્ટલી કીધું કે આપણે 3-4 વર્ષથી કન્ટિન્યુઅસલી બુલરન જોઈ રહ્યા હતા, અને બુલરન એકચ્યુઅલી ફંડામેન્ટલ કરતા ફાસ્ટ જઈ રહ્યું હતું. આપણે રિટર્ન 30-40% વધતા હતા, આપણા અર્નિંગ્સ 17-18% વધતા હતા. તો દેર ઇઝ ઓલવેઝ અ કેચઅપ બિટવીન લિક્વિડિટી એન્ડ ફંડામેન્ટલ. અને હવે શું થઈ રહ્યું છે કે ફંડામેન્ટલ પર થોડા સ્લોડાઉન થઈ રહ્યા છે, જેવી આપણે વાત કરી, અને લિક્વિડિટી પર થોડીક ઘસાતી એવી મને લાગે છે દેખાઈ રહી છે, કારણ કે there are 3 people who are selling in market and 1 people means મ્યુચ્યુઅલ ફંડ અને રિટેલ લઈ રહ્યું છે, સામે એફપીઆઈ, એફડીઆઈ એટલે પ્રાઇવેટ ઇક્વિટી અને પ્રમોટર બધા લોકો સપ્લાય આપી રહ્યા છે. એટલે પહેલા તો સપ્લાય ડિમાન્ડ જે છે એમાં મને લાગે છે ત્યાં થોડોક ઘર્ષણ છે, ત્યાં સપ્લાય વધારે છે અને ડિમાન્ડ ઓછી છે. બીજું, તમે જેવી રીતે કીધું હાઈ ફ્રિકવન્સી ડેટા, બધા જ હાઈ ફ્રિકવન્સી ડેટા જુઓ તમે ક્લિયરલી સ્લો થઈ રહ્યા છે. એમાં કોઈ બીજું કોઈ મેજિક નથી, કારણ કે 4 વર્ષનો હાઈ બેઝ છે અને ગ્લોબલ સ્લોડાઉન પણ સાથે છે, એટલે ઘણી બધી આપણે ગ્લોબલ ઇમ્પેક્ટ પણ ઇન્ડિયામાં દેખાઈ રહી છે. બીજું સૌથી ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ આમાં એ છે કે તમે કોઈ પણ સીઈઓની કમેન્ટ્રી જોઈ લો. હું તો જસ્ટ હવે પ્રિવ્યુ પછી હમણાં રિવ્યુ પણ જોઈ રહ્યો હતો, અને જેમાં મેં જોયું કે કેપિટલ ગુડ્સથી કરીને, આઈટીથી કરીને, ઓટોથી કરીને, સ્ટીલ સેક્ટરથી કરીને, અને નેસ્લેના સીઈઓનો પબ્લિક છે એટલે હું નામ લઉં છું કે મિડલ ક્લાસ ઇઝ શ્રિંકિંગ. કોઈ એચઆર કંપનીના મોટા કંપનીએ સર્વે કર્યો છે અને કીધું કે એક્સેપ્ટ 3 સેક્ટર, ઇન્ડિયાના બધા સેક્ટરમાં જોબનો સ્લોડાઉન છે, અને રૂરલ ઇકોનોમી એનીવે સ્ટ્રેસમાં છે. તો ઓવરઓલ તમે જે માહોલ જુઓ એમાં મને એવું લાગે છે સ્લોડાઉન હજી ઇન્ટેન્સ થવાનું બાકી છે. આ તો ખાલી ટ્રેલર છે, એટલે મને એવું લાગે છે સ્લોડાઉન કદાચ હજી વધારે ઇન્ટેન્સ થશે, અને આની રિયલ ઇમ્પેક્ટ તમને આવતા 2 ક્વાર્ટરમાં દેખાશે, જ્યારે તમને દેખાશે કે અર્નિંગ ગ્રોથ હજી નબળું છે. અને અનફોર્ચ્યુનેટલી માર્કેટની સ્ટાઇલ શું છે કે તમે અર્નિંગ્સમાં થોડું અપગ્રેડ આવે તો એને જો 5% અર્નિંગ રપડે તો સ્ટોક એને 25% ઉપર જાય, અને 5% ડાઉનગ્રેડ આવે તો સ્ટોક 20% નીચે જાય. તો અત્યારે સિચ્યુએશન એવી છે કે ઘણા બધા સ્ટોક જે આ ક્વાર્ટરમાં આપણે જોઈ રહ્યા છેલ્લા અઠવાડિયા 2 અઠવાડિયામાં, કે થોડુંક પણ ક્યાં ડિસઅપોઇન્ટમેન્ટ આવે છે તો માર્કેટ બીકોઝ ઓફ ઇટ્સ નેચર ઇટ્સ ઓવર કાઇન્ડ ઓફ ઓવર રિએક્ટિંગ ટુ ધેટ. એ મને લાગે છે કન્ટિન્યુ રહેશે, અને મને લાગે છે આવતા 2 ક્વાર્ટરમાં હજી નંબર્સ હજી વીક થશે, અને મને લાગે છે કદાચ આ વર્ષનો જીડીપી ગ્રોથ તો કદાચ 7ની નીચે જવાનું રિસ્ક વધારે છે. તો એમને કહ્યું છે કે 7ની આસપાસ તો આપણે જીડીપી મેન્ટેન કરીશું, એમ સરકાર તરફથી જ્યારે અપડેટ આવ્યું હતું કહ્યું હતું. પણ વૈભવભાઈ, તો દેન વોટ ડઝ દેટ મીન? જો આપણે જો સ્લોડાઉન એક જોઈ રહ્યા છે, જો એફઆઈઆઈસ અત્યારથી વિડ્રો કરી રહ્યા છે, અને જો નેક્સ્ટ મંથ હવે ચાઇના શું કરે છે એના પર બી આપણે નિર્ભર રહેશે કે કઈ રીતના એફઆઈઆઈસનું મૂડ રહેશે. ડીઆઈએસ ઓફકોર્સ હજી એક્ટિવ છે, પણ કેટલું એક્ટિવ રહી શકે છે એ પણ આપણે જોવાનું રહેશે, કારણ કે જો અહીંયા સ્લોડાઉન એવું દેખાય છે તો એની ઇફેક્ટ અત્યારના આપણને માર્કેટમાં તરત જોવા મળી જતી હોય છે, પછી રિઝલ્ટ્સ હોય કે બીજા થ્રુ. તો એઝ અ ઇન્વેસ્ટર શું કરવાનું? કારણ કે આપણે એક વર્ષ જોઈ રહ્યા છે કેશ પર પણ બેઠું છે કે એક સારા વેલ્યુએશનમાં અમે લઈ લઈશું, કે અધરવાઇઝ આઈ એમ હેપી ટુ બી ઓન ધ કેશ. નવા વર્ષની રણનીતિ હવે કઈ રીતના આપણે શરૂ કરવાની છે? બિકોઝ જો આ એક સ્લોડાઉન આવે છે તો માર્કેટ વિલ ટેક અ બ્રીધર. ઓફકોર્સ, એન્ડ બ્રીધર ટુ બી વેરી ઓનેસ્ટ બહુ વેલકમ છે એકચ્યુઅલી, because that only gives stronger legs for a very long rally from a longer term perspective. Now, જ્યારે તમે નિવેશની વાત કરી કે આવતા વર્ષે આપણે કઈ રીતે જોવું જોઈએ, the first and the most principled advice I would give is કે asset allocation પરથી આંખ ના નીકાળો. આઈ મીન, આપણે જોયું કે લાસ્ટ 3 વર્ષમાં 4 વર્ષમાં જે હિસાબનું એક્વિટી એઝ એન એસેટ ક્લાસમાં રિટર્ન્સ બન્યું છે, અગર તમે પોર્ટફોલિયોઝ ખોલીને જોશો તો બધા ઘણા ટુવર્ડ્સ એક્વિટી સારું એવું બાયર્સ ઓલરેડી રાખી ચૂક્યા છે. ઓકે, નાવ ઇટ ઇઝ જસ્ટ દેટ કે ઓફકોર્સ ડેટ એઝ એન એસેટ ક્લાસ બધાને લાગે છે કે બહુ બોરિંગ હોય છે, અને ઇટ ઇઝ નોટ ગિવિંગ યુ દેટ રિટર્ન, બટ ઇટ ગિવ્સ દેટ સ્ટેબિલિટી ટુ ધ પોર્ટફોલિયો, રાઈટ? સો એસેટ ક્લાસ એક સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ ચીજ છે કે જે ધ્યાન રાખવું જોઈએ. બીજું કે
વાઇલ એસેટ ક્લાસ ઇઝ ઇમ્પોર્ટન્ટ, એક્વિટી તમે 3 થી 5 વર્ષના વ્યૂથી જોશો કે હોરાઇઝનથી જોશો તો સ્ટીલ આઈ થિંક ઇટ વિલ મેક પ્રીટી ડિસન્ટ રિટર્ન્સ. નાઉ ડિસન્ટ રિટર્ન્સ આજકાલ બધાના એક્સપેક્ટેશન બહુ અલગ થઈ ગયા છે, બટ અગર તમે લોંગ ટર્મ એવરેજ જોશો તો લાર્જ કેપ ગણો કે નિફ્ટી ગણો તો આઈ થિંક બિટવીન 13 to 15% પ્રોબેબલી લોંગ ટર્મ, વિચ ઇઝ અ ફેન્ટાસ્ટિક નંબર. ઓકે, અગર એ પણ આવ્યું અગર નેક્સ્ટ 3 to 5 વર્ષમાં તો આઈ વુડ બી વેરી હેપી લુકિંગ એટ ધોઝ કાઇન્ડ ઓફ નંબર્સ. અને લાસ્ટલી જ્યારે મેં તમને એક્સપેક્ટેડ રેટ ઓફ રિટર્ન કીધું ઓન એન એક્વિટી એન્ડ એઝેટ ક્લાસ, ઓફકોર્સ ગ્રોસ રિટર્નમાં તો થોડું પ્રેશર આવશે એઝ કમ્પેર ટુ વોટ વી હેવ સીન, બટ એટલું પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે ફ્રોમ અ બોટમ લાઇન પર્સપેક્ટિવ આપણે ટેક્સ રેટ્સ પણ ઉપર ગયા છે, રાઈટ? તો જે શોર્ટ ટર્મ ગેઇન્સ અને લોંગ ટર્મ ગેઇન્સ ઉપર ગયા છે, તો નેટ તમારા હાથમાં જે રિટર્ન આવશે એનું મોડરેશન તમારે રાખવું જ પડશે. એબ્સોલ્યુટલી. તો એક મોડરેશન આપણે એક્સપેક્ટેશન રાખવાના છે, આ એક્સપેક્ટેશનમાં એક મોડરેશન રાખવાનું છે રાધર. પણ વિક્રમભાઈ, તો કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ અત્યારના એક ઇન્ફ્લેશન હજી એક સ્ટિકિયર ગ્રાઉન્ડ પર છે. ટેક્સ સ્ટ્રક્ચર જે આપણે જોઈ રહ્યા છીએ કે આપણા હાથમાં હવે જો જે બી આવશે આપણે એનો એક થોડું એનો પણ એક પેરામીટર રાખવું પડશે. જે રીતના સરકાર ઇન્વેસ્ટમેન્ટ્સ કરી રહી છે એક બાજુ, જે રીતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડઅપ થઈ રહ્યું છે, એમાં ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ આપણે જોતા હોય છે અને ડેવલપિંગ કન્ટ્રી તરફ આપણે જઈ રહ્યા છે. એ પરસે જો નજર રાખવી હોય આ સંવતમાં, નવા સંવતમાં, તો કઈ રીતના આપણે ઇન્વેસ્ટમેન્ટ્સ કરવા જોઈએ જે એક ગ્રોથની ટ્રેજેક્ટરી બનાવી રહે, જે આપણા પોર્ટફોલિયોમાં પણ એક ગ્રોથ આપી શકે? કારણ કે વાય આર વી ડુઈંગ ઇન્વેસ્ટમેન્ટ્સ કે થોડા આપણને સારા રિટર્ન્સ મળે, અને ઓફકોર્સ એક્સપેક્ટેશન અત્યારના એટલા બધા વધી ગયા છે કે વી માઇટ નોટ બી એબલ ટુ ગ્રાસ્પ દેટ મોડરેશન ઇન આર લાઈવ્સ રાઇટ નાઉ. How will you, કઈ રીતના તમે જણાવશો? As you very rightly said, the expectation level in the market has gone up like anything. My advice, I think I go with what Vaibhav say again and again, that 3 થી 5 વર્ષનો વ્યૂ લો. These are great times to buy. India એક મોટી સ્ટોરી છે, લાંબી સ્ટોરી છે. હવે તમે 6 મહિના 12 મહિના વિચારતા હો તો એ રિટર્ન નહીં મળે, કારણ કે આપણો બેઝ ઘણો મોટો છે. આપણે છેલ્લા 4 વર્ષથી જોઈએ તો એવરેજ જેને લાર્જ કેપમાં પૈસા નાખે છે પણ 20% CAGR બનાવે છે, જે લોંગ ટર્મ એવરેજથી વધારે છે, અને વેલ્યુએશન્સ અત્યારે ઘણા હાઈ છે. અને સામે જે પ્રમાણે ગ્લોબલ ઇકોનોમી છે કે ઇન્ડિયન સ્લોડાઉન છે, એના હિસાબે થોડું ડીરેટિંગ વેલ્યુએશનમાં થશે, કાં પછી અહીંયા ફ્લેટ પડી રહ્યું છે ડિપેન્ડ અપોન લિક્વિડિટી. તો મારું માનવું છે કે 3 થી 5 વર્ષનો પોર્ટફોલિયો એક તો બનાવો. મારા હિસાબે ફિક્સ ઇન્કમ અત્યારે સૌથી ટોપ એસેટ ક્લાસ હશે આવતા 6 થી 12 મહિના માટે, અગર તમને વધારે ડાયનામિક કરવું હોય તો. પણ તમે જો 5 વર્ષનો વ્યૂ લેતા હો તો એક્વિટી એવરી કરેક્શન વિલ બી અ બાય. હવે કરેક્શન તમે આવતા મહિનામાં શિફ્ટ કરો, પાછા થોડું કરેક્શન આવે તો શિફ્ટ કરો. તો આઈ થિંક ઓવર અ નેક્સ્ટ 4 to 6 months I'll advise people buy a very high quality portfolio, keep a big eye on asset allocation and quality of management. These are two things you have to keep in mind. And most importantly, જે સેક્ટર ઇન્ડિયાના ગ્રોથ સાઇડમાં છે, which are domestic oriented, એના પર વધારે ધ્યાન આપો. તમે કેપિટલ માર્કેટ છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે વાત કરી કે મેન્યુફેક્ચરિંગ છે કે કેપિટલ ગુડ્સ છે, જ્યાં ઇન્વેસ્ટમેન્ટ થવાના છે. પણ અત્યારે એઝ ઓફ નાઉ આઈ પર્સનલી બિલીવ કે યુ હેવ ટુ બી વેરી સ્લો in terms of investing your equity money. અને એ શોર્ટ ટર્મ જે પૈસા છે એને તમે લિક્વિડમાં કે ડેટમાં કે ક્યાં પાર્ક કરો તો કરી શકો છો, અને ધીરે ધીરે કરીને તમે એને SIP કરીને ઇન્વેસ્ટ કરી શકો છો. વૈભવભાઈ, તો હવે એઝ અ સ્ટ્રેટેજી કઈ રીતના આપણે જોવાનું છે માર્કેટમાં, કઈ રીતના ઇન્વેસ્ટમેન્ટના એક બ્રોડર હોરાઇઝનમાં આપણે ફંડામેન્ટલ્સ કેવા રાખવાના છે? શું એક વેલ્યુ બાઇંગ તરફ આપણે વધારે ધ્યાન આપવાનું છે કે ગ્રોથ બાઇંગ પર આપણે હવે ધ્યાન આપવાનું છે? જે રીતના માર્કેટ અત્યારના સબડ્યુડ છે, કઈ રીતના પહેલાં એ આઈડેન્ટિફાઈ કરવાનું રહેશે? See, I think Preeti, one thing is very important to see and understand કે અગર તમે લાસ્ટ 3 વર્ષ કે 4 વર્ષનું સાયકલ તમે જોશો તો બિકોઝ ઓફ કે ગવર્મેન્ટનું ફેન્ટાસ્ટિક ફોકસ હતું સપ્લાય સાઇડ, અને જે સપ્લાય સાઇડમાં જે ફોકસ હતું, વી સીન કે ઘણી બધી વેલ્યુ કંપનીઝમાં સારું એવું અનલોક થયું છે લાસ્ટ 3 થી 4 વર્ષમાં. અને એના કારણે આઈ થિંક બ્રોડર માર્કેટમાં પણ તમે જોશો તો તેજી સારી એવી હતી. નાઉ ગોઈંગ ફોરવર્ડ અમને લાગે છે જ્યારે ગ્લોબલ ઇકોનોમીમાં ગ્રોથ ઓછું થઈ રહ્યું હોય, સાથે સાથે અહીંયા લોકલમાં પણ અગર GDP ફોકાસ થોડા ઘટે છે અને અર્નિંગ્સ પર પ્રેશર આવે છે જનરલી ઓન બ્રોડ બેઝિસ, ત્યારે અમે હંમેશા જોયું છે કે એક ફેક્ટર કહીએ ને આપણે કે
જે વેલ્યુ ચાલ્યું હતું લાસ્ટ 3 વર્ષ કે 4 વર્ષમાં, નાવ ધ ટાઈમ હેઝ કમ પ્રોબેબલી કે ગ્રોથ, લો વોલેટિલિટી અને ક્વોલિટી, આ ફેક્ટર્સ તમે ધ્યાનમાં રાખવા જોઈએ. મિનિંગ કે લાસ્ટ 3 વર્ષમાં કે 4 વર્ષમાં આપણે ઘણી વખત જોયું છે કે બધી ગુડ ક્વોલિટી કંપનીઝ હેવ નોટ બીન એબલ ટુ પરફોર્મ. રાઈટ. આઈ થિંક that whole characteristic or the constitution of the market કહીએ આપણે, એ ચેન્જ થવાના કગાર પર છે. આપણે ઓલરેડી લાસ્ટ 2 કે 3 મહિનામાં એનું સિગ્નલ જોયું છે. જ્યારે આપણે જોયું કે વેલ્યુ સ્ટોક્સ, PSU સ્ટોક્સ, મેટલ માઇનિંગ સ્ટોક્સ હેવ નોટ બીન પરફોર્મિંગ વેલ. ઓકે, જ્યારે ક્વોલિટી કંપનીઝમાં આઈ થિંક ઇન્ક્રિમેન્ટલી દે આર સ્ટાર્ટિંગ ટુ ડુ વેલ. રાઈટ. સો માય સેન્સ ઇઝ કે આ ટ્રેન્ડ નેક્સ્ટ 2 થી 3 વર્ષમાં જ્યાં સુધી ઓવરઓલ પ્રેશર રહેશે ફ્રોમ એન ઇકોનોમિક સ્ટેન્ડ પોઈન્ટ કે અર્નિંગ સ્ટેન્ડ પોઈન્ટ, આઈ થિંક આ ફેક્ટરનો ટાઈમ પાછો આવ્યો છે ટુ કાઇન્ડ ઓફ ગો એન્ડ ઇન્વેસ્ટ ઇન. પણ આપણે જો લાસ્ટ સંવતની વાત કરીએ વિક્રમભાઈ, તો મિડ અને સ્મોલ કેપ, they have outperformed. Not that Nifty is not performed કે large cap has not performed, but in comparison આપણે જોઈએ અને ત્યાં છે ઇન્ટરેસ્ટ ઘણો બધો રહ્યો છે અને ત્યાં મે બી વેલ્યુ ઇન્વેસ્ટમેન્ટની અહીંયા થિયરી કામ કરે છે બિકોઝ પીપલ સી, પણ એમાં કેટલા બધા વેલ્યુએશન્સ એના વધી ગયા છે દેટ પીપલ ડોન્ટ સી, દેટ ઇન્વેસ્ટર મસ્ટ રેકગ્નાઇઝ. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ આ જે સ્પેસ છે એ કોઈ પણ લેવલ પર હોય ઇન્ટરેસ્ટ કરતી હોય છે એઝ અ ઇન્વેસ્ટર અને ટ્રેડરને. અહીંયા કેવું જાતનું આપણે પરફોર્મન્સની આશા રાખવી જોઈએ અને શું કોશન્સ રાખવા જોઈએ? આ તો એવું છે જ્યાં મધ હોય ત્યાં મધમાખી આવે, રાઈટ? લિક્વિડિટી જ્યાં હોય ત્યાં પ્રમોટર ડેફિનેટલી પૈસા રેસ કરવા આવી જશે ને 140 કરોડના દેશમાં તમને એટલા બધા સ્મોલ સાઇઝ પ્રમોટર, entrepreneur driven country. So I'd seen that whole discovery of the small cap market actually happen in this cycle. અને આપણે જોયું એમાં ઘણા લોકો સારા કંપનીઓ પૈસા રેસ કર્યા, ઘણા લોકો પૈસા રેસ કરીને પછી ગાઈડન્સ ચેન્જ કરતા ગયા, તો માણસો એમાં જતા રહ્યા છે. અને મેં જોયું છે ખાસો ઇન્ટરેસ્ટ મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીનો, નવા જે PMSA છે, ફેમિલી ઓફિસ છે અને જે HNIs છે, આખું સર્કલ is completely focusing on the very new brainchild called small cap or micro cap or IPO or pre-IPO and all that basket. હવે આમાં મારું એવું માનવું છે કે ત્યાં એક જે બબલ ક્રિએટ થયું છે, મારું માનવું છે ત્યાં બબલ ઘણું મોટું છે, બબલ 100% છે અને ઘણું મોટું છે, કારણ કે વેલ્યુએશન થી ઘણું ફાસ્ટ ભાગ્યું છે. વી ડોન્ટ નો ધ કોર્પોરેટ ફંડામેન્ટલ્સ, વી ડોન્ટ નો ધ સાયકલ. આપણે એને IPOમાં જે મળ્યું અને જે લિક્વિડિટી નથી એનો આપણે એને પ્રીમિયમ આપી દીધું, પણ દેટ હેઝ ટુ કરેક્ટ વિથ ધ ફંડામેન્ટલ. લાઈક આઈ ઇનિશિયલી સેડ કે લિક્વિડિટી એક જગ્યા પર છે, ફંડામેન્ટલ બીજી જગ્યા પર છે. અગર ફંડામેન્ટલ મેચ ન થાય લિક્વિડિટીને લોંગ ટર્મમાં, તો વન હેઝ ટુ કાઇન્ડ ઓફ readjust itself. So, and which is the liquidity, because it's moving ahead like a hare and tortoise race, right? So મારું માનવું છે કે very, very cautious stance on small cap. But within small cap, again, I'll go back to the point which I made, quality side of focus. If you keep it, you'll always find the returns are going to be in your favor. Even a quarter is bad for a particular company. But I've seen after the bad quarter, after some correction, you'll find more and more value buyers coming in, focusing on that. So મારું માનવું છે કે you'd be extremely careful on something unknown companies or somewhere there is like RBI is saying microfinance, be careful, there is an issue. Now you have to be careful. You can't, if regulator is coming and telling you something, or if the corporate honchos are coming and telling you that there is slowdown in particular sector. We all know automobile industry has almost a $10 billion inventory in India. So you have to find out that basket within that and stay cautious, in my view, in a particularly micro caps area. But if you know quality and if you have a 5-year plus vision with the quality, I think you will actually make a lot of return if you do this buying over the next 3 to 6 months or maybe 7-8 months. Absolutely. પણ જે અપકમિંગ એરિયાઝ છે, લાઈક સે પાવર સેક્ટર, બિકોઝ અહીંયા એટલું બધું ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે પ્રાઇવેટ સેક્ટર અને પબ્લિક સેક્ટર, ગવર્મેન્ટ તરફથી, અને અહીંયા આપણે રિન્યુએબલ એનર્જી, ઓલ્ટરનેટિવ એનર્જી તરફ કામકાજ કરી રહ્યા છીએ. તમને લાગે છે કે જેટલું ઇન્વેસ્ટમેન્ટ અત્યારના આવી રહ્યું છે ઇઝ જસ્ટિફાઈડ? તમને એવું લાગે છે કે ઇટ્સ ઓવર ઇન્વેસ્ટમેન્ટ કે વી રિક્વાયર, આર વી સીઈંગ ધ ફ્યુચર એન્ડ ઇન્વેસ્ટિંગ? વિધાઉટ અ ડાઉટ એકચ્યુઅલી જે ઇન્વેસ્ટમેન્ટ્સ થઈ રહ્યા છે ઇઝ ફાર બિલો દેન વોટ ઇઝ નીડેડ. ઓકે. એન્ડ વન ઓફ ધ રીઝન્સ ઇઝ કે અગર તમે જોશો કે ગ્લોબલ ઇકોનોમીઝના
કે ગ્લોબલ કન્ટ્રીઝ જે પણ અલગ અલગ કન્ટ્રીઝ છે એ લોકોના નેટ ઝીરો કમિટમેન્ટ્સ છે ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. નાવ એ નેટ ઝીરોના કમિટમેન્ટને પતાવવા માટે કે અચીવ કરવા માટે અહીંયાથી ધ અમાઉન્ટ ઓફ સ્પેન્ડિંગ જે રિન્યુએબલ્સમાં થવું જોઈએ, આઈ થિંક વીવ જસ્ટ સીન અ ટ્રેલર ઇન દેટ સેન્સ. એન્ડ દેટ ઇઝ વાય વી બીન સેઇંગ કે રિન્યુએબલ્સ એક મલ્ટી ડેકેડ ઓપોર્ચ્યુનિટી છે. આઈ થિંક અહીંયા કન્ટિન્યુઅસલી કંપનીઝ ઇન્વેસ્ટ કરશે અને એક એવું એક એરિયા છે જ્યાં ઓવર અ લોંગર પીરિયડ ઓફ ટાઈમ સારું એવું વેલ્થ ક્રિએશનનું પણ ઓપોર્ચ્યુનિટી સારી એવી છે ફ્રોમ એન ઇન્વેસ્ટર સ્ટેન્ડ પોઈન્ટ. સો આ ઓપોર્ચ્યુનિટી ઇઝ અપ એન્ડ રોલિંગ ઇન દેટ સેન્સ. વિક્રમભાઈ, ટાઈમ મારી પાસે ઘણો ઓછો છે એકદમ જ, પણ મારે જાણવું છે કે વિચ સેક્ટર્સ વિલ લીડ 2081નું સંવત? કયા સેક્ટર તમને લાગે છે કે લીડ કરશે માર્કેટને? So very short term, 1 year, I think you have to be defensive and you remain towards quality. I think private banks, cement, I will stay invested there. But if you're looking at a 3 to 5 year portfolio building, so you have to go back to the sector which has performed and which has a more opportunity, where India is hungry, whether it's a manufacturing, capital goods, capital market penetration. I think the same thing which we are discussing for many years will continue to do well over a long term. But that is right now moved ahead of the fundamentals. So I definitely see a correction in there on any disappointments, and which is likely to happen. પણ શોર્ટ ટર્મમાં તો મેં કહ્યું આવતા 1 વર્ષમાં તો મારા વધારે પૈસા ફિક્સ ઇન્કમમાં જશે અને પછી ડિફેન્સિવ સાઇડમાં જશે. હવે આજકાલ પ્રાઇવેટ બેંક ડિફેન્સિવ થઈ ગયું છે, તો આઈ વિલ ગો ફોર પ્રાઇવેટ બેંક ઓર સિમેન્ટ. ઇવન સિમેન્ટ ઇઝ ડિફેન્સિવ, કારણ કે ઇન્ડિયા બિલ્ડ કરવું હશે તો સિમેન્ટ જોઈશે, તમને રિયલ એસ્ટેટમાં જોઈશે ને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જોઈશે. સો આઈ પર્સનલી બિલીવ દેટ સિમેન્ટ એન્ડ પ્રાઇવેટ બેંક શુડ બી ધ top focus investment for very short term, but long term the same sectors. ડિફેન્સિવના કોમ્પોનન્ટ્સ હમણાં આપણે જુદા જોઈ રહ્યા છીએ. પણ યસ, એક આપણે એસેટ એલોકેશન રાખવાનું છે, બાય એન્ડ ડિપ્સની રણનીતિથી રાખવાનું છે, ક્વોલિટી સ્ટોક્સમાં આગળ વધવાનું છે, ને એ જ નવા સંવતના ગુરુમંત્ર સાથે આપણે આગળ વધવાનું છે. ઓન દેટ નોટ, વિક્રમભાઈ અને વૈભવભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ, અને સિઝન્સ ગ્રીટિંગ, હેપી દિવાળી અને સાલ મુબારક. ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. નમસ્કાર.